जल्दी से सब्सक्राइब कीजिए हमारी चैनल, साथ ही बेल आइकन दबाइए और देखिए हमारे नए वीडियोस सबसे पहले। નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ઇઝી ઇંગ્લિશ લર્નમાં। અગાઉ આપણે બહુવચન માટે એક બે નિયમો જોયા। આજે આગળ બીજા કેટલાક એના વિશેના નિયમો જોઈશું। તો બે નિયમ આપણે જોયેલા, એસ લગાડવાનો અને ઈએસ લગાડવાનો। હવે આગળ જોઈએ શું છે આજના વિડીયોમાં આગળના આપણા નિયમો। જો નામને છેડે વાય હોય અને તેની પહેલા વ્યંજન, તો વ્યંજન એટલે આપણે પાછું યાદ કરવું પડશે। એબીસીડી માં 21 વ્યંજન છે, એટલે કે સ્વર 5 એ ઈ આઈ ઓ યુ આને કાઢી નાખવાના, એટલે બાકીના જે 21 પાછળ વધે છે તે વ્યંજન છે। તો બાકીના જે 21 વ્યંજન છે એમાંથી કોઈ પણ એક વાય ની આગળ હોય, એટલે જો સ્ટોરી તો છેલ્લે વાય છે, તો વાય ની આગળ અંદરનો તરત કયો જે અક્ષર છે તે વ્યંજન છે આર, માટે શું કરવું પડશે? જો વ્યંજન હોય તો વાય ને કાઢી નાખો, વાય ને દૂર કરવો પડશે, એની જગ્યાએ આઈ ઈ એસ મૂકવાનું છે। એટલે શું થશે? જો એક બે એક્ઝામ્પલ અહીંયા આપણે જોઈ લઈએ। સ્ટોરી વાર્તા, સ્ટોરીના સ્પેલિંગમાં છેલ્લે વાય આવે છે। કોઈ પણ નામ છેલ્લે વાય આવતો હોય તો તરત જ એની અંદરનો તરતનો અક્ષર જોવો પડશે। વ્યંજન હશે તો વાય ને દૂર કરવો પડશે, એની જગ્યાએ આઈ ઈ એસ, જો એસ ટી ઓ આર વાય, તો આ વાય નીકળી જાય છે અને વાય ની જગ્યાએ આઈ ઈ એસ કેવી રીતે વંચાશે? સ્ટોરીઝ। ટ્રાય પ્રયત્ન, ટ્રાઈઝ, ટ્રાયમાં પણ છેલ્લે વાય આવે છે અને અંદર આર છે, આર વ્યંજન છે, માટે વાય ની જગ્યાએ આઈ ઈ એસ મૂકવાનું છે। અ બેબી, નાનું બાળક છે એને બેબી કહેવાય, બેબી, તો એમાં છેલ્લે વાય છે, વાય ની અંદર તરત કયો અક્ષર છે? બી, બી પણ એ ઈ આઈ ઓ યુ એમાં આવતો નથી, એટલે કે તે વ્યંજન છે, માટે વાય ની જગ્યાએ આઈ ઈ એસ બહુવચન થશે બેબીઝ। તો આ એક આગળનો નિયમ છે। હવે જોઈએ આની પછીનો આગળનો નિયમ। હવે પ્રશ્ન આપણને શું થાય કે જો છેલ્લો અક્ષર વાય હોય અને વાય ની પહેલા સ્વર હોય, સ્વર એટલે કોણ? એ ઈ આઈ ઓ યુ, આ સ્વર હોય તો શું કરવું? તો અહીંયા જોઈ લઈએ। જો નામને છેડે વાય હોય અને તેની પહેલા સ્વર આવેલો હોય, એ ઈ આઈ ઓ યુ, આ સ્વરમાંથી કોઈ પણ એક સ્વર વાય ની પહેલા આવેલો હોય નામના સ્પેલિંગમાં, તો શું કરવાનું છે? વાય ને કાંઈ જ કરવાનું નથી, એટલે માત્ર એસ લગાડી દેવાનો છે। કઈ રીતે થશે? જોઈએ એક બે એક્ઝામ્પલ જોઈએ। અ ડે, સ્પેલિંગ શું છે? ડી એ વાય, અહીંયા એ છે વાય ની પહેલા, જે સ્વર છે માટે માત્ર એસ લાગે, ડેઝ। અ મંકી, તો છેલ્લે વાય આવે, એની પહેલાનો અક્ષર ઈ, જે સ્વર છે માટે માત્ર એસ લાગે છે।
monkeys, a key, KEY, કી ચાવી. તો ઈ સ્વર છે માટે y ને કશું કરવાનું છે નહીં, માત્ર છેડે s લગાડવાનો છે. donkey, DONKEY, ઈ સ્વર છે માટે છેલ્લે માત્ર s લાગશે. બે વાત ખાસ યાદ રાખવાની છે કે સ્પેલિંગના છેડે જો y જોવા મળે છે તો એની પહેલાનો અક્ષર આપણે જોવાનો છે, અને જો વ્યંજન હોય તો માત્ર y ને ઉડાડી દઈએ અને એની જગ્યાએ IES મૂકવાનું છે, અને જો y ની પહેલા સ્વર હોય તો y ને નાખવાનો અને છેડે માત્ર s મૂકવાનો છે. એક નિયમ એવો છે જેમાં સ્પેલિંગ, જે નામનો સ્પેલિંગ છે એના છેડે શું, પહેલા આપણે y વિશે જોયું, હવે જોવાનું છે f હોય અથવા તો FE હોય. આ બેમાંથી કોઈ પણ એક છેલ્લે જોવા મળે તો શું કરવું? જો f હોય કે FE હોય, બેમાંથી કોઈ પણ એક, તો એક જ રીત છે, તેની જગ્યાએ VES મૂકવું પડે. એટલે શું થશે? f હોય તો f ને દૂર કરી દેવાનો, અને FE હોય તો FE નીકળી જાય. એની જગ્યાએ શું મૂકવું પડશે? VES. હવે અહીંયા શું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે? આગળ જે નિયમ સમજ્યા y ની જગ્યાએ IES આવતું હતું, તો મોટા ભાગે શું બધાય ભૂલ કરે છે, ત્યાં IES અને આ FE માં VES, ઈ બેયમાં ગોટાળો કરી દે છે. એટલે આ એક ખાસ યાદ રાખવાનું છે. f કે FE ની જગ્યાએ આવે તો કોણ આવે? VES. જો કેટલાક એક્ઝામ્પલ સમજાવી દઉં. અ લીફ, લીફ એટલે પાંદડું, છેલ્લે શું છે? f. હવે શું કરવું પડશે? f ને કાઢી નાખો એટલે સ્પેલિંગ બાકી કેટલું બચે? LEA, LEA. f ની જગ્યાએ શું આવશે? VES. લીવ્સ, જો પછી એનો ઉચ્ચાર શું કરવાનો છે? લીવ્સ. પછી આવે છે અ નાઇફ, નાઇફ. આ નાઇફ નો સ્પેલિંગ એક એવો છે, છરી, ચપ્પુ, પણ સ્પેલિંગ કેવો છે? કે નો ઉચ્ચાર થતો નથી, એટલે કે નાઇફ એવું વચાય છે, અ નાઇફ. તો ઘણા ને એવું થાય કે આ કે નો ઉચ્ચાર કેમ થતો નથી? કોઈક સ્પેલિંગ એવા હોય છે કે જેનો પહેલા અક્ષરનો ઉચ્ચાર ન થતો હોય, તો આ પણ એક એવો સ્પેલિંગ છે, નાઇફ. નાઇફ કે બોલાતો નથી. તો અહીંયા આપણે જે વાત સમજીએ છીએ કે છેડે શું છે સ્પેલિંગમાં? છેલ્લે FE. FE ને દૂર કરી દેવાનું છે અને એની જગ્યાએ VES. તો શું થાય જોયો? KNI, FE નીકળી જાય, એની બદલે આવી જશે VES. તો પછી શું ઉચ્ચાર કરવાનો? knives, a knife, knives એટલે બહુવચન બની જાય, છરીઓ. a life, જિંદગી, જીવન, છેલ્લે શું છે? FE. તો FE ને દૂર કરી દેવાનું છે, ત્યાં આવી જશે VES, LI અને પછી સીધું VES. ઉચ્ચાર શું થાય? lives, wife, wives. પહેલાના જમાનામાં શું હતું? રાજાઓને એકથી વધારે રાણીઓ હતી. આપણે વાર્તાઓ સાંભળેલી છે. એક રાજા હતા, એને 4 રાણીઓ હતી, તો ત્યારે જરૂર પડતી ને બહુવચન બનાવવાની. હવે તો એવું નથી. a wife,
wives. અહીંયા શું છે, જ્યારે VES લાગે છે ત્યારે ઉચ્ચારણ માટે થોડું વધારે આપણે કાળજી રાખવી પડશે. એકવાર હું ફરીથી બોલું છું, જોઈ લો. A leaf leaves, a knife knives, a life lives, a wife wives. હવે આમાં આગળ એક બે બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે, એ હવે આપણે જોઈ લઈએ. એક વચન આથી બહુવચન, એના માટે જે આપણે અહીંયા સમજ અત્યારે મેળવી રહ્યા છીએ, તો એમાં આગળ તમને એક વાત કરી દઉં કે દરેક વિડીયોની આગળ નંબર આપેલો છે. આપણે 1 2 3 1 2 3 એ પ્રમાણે તમે વિડીયો ક્રમ પ્રમાણે જોતા જશો તો એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ તમને એટલી સમજ મળશે કે એકદમ બધું સમજાતું જશે. અને આપણે નીચે લખેલું છે ને, ઇંગ્લિશ ઇઝ ઇઝી, એટલે ઇંગ્લિશ સરળ છે. તો સ્ટેપ બાય સ્ટેપ એક એક વિડીયો જોશો તો એના માટે શું કરવું પડશે? તો એક કામ કરી લેવું, તમારે સબસ્ક્રાઇબ બટન દબાવી દેવું અને આને તમારા મિત્રોને શેર કરવાનું છે. એટલે શું થાય કે તમને જ્યારે આ નવું સ્ટેપ આગળનો વિડીયો મૂકવામાં આવે તો તરત ખબર પડી જશે. અને બીજું, તમારા મિત્રોને પણ આનો લાભ મળશે. એ પણ એકદમ સરળતાથી આ નાના નાના મુદ્દા છે એ સમજી અને આગળ વધી શકશે. એ જ રીતે આપણે અહીંયાથી એક એક પોસ્ટ કરતા જશું, એક પછી એક સ્ટેપ વાઇઝ, જેથી એકદમ સરળ પડે. તો અહીંયા આગળ શું કહેવા માંગે છે જોઈએ કે કેટલાક નામ એવા છે કે એને આગળના એક પણ નિયમ લાગુ પડતા નથી. તો શું થાય છે? તો અલગ અલગ રીતે એનું બહુવચન બને છે. સિંગ્યુલર માંથી પ્લુરલ બને છે. અલગ અલગ રીતે છે, આપણે કહી શકતા નથી આ લગાડવું નહીં, બધાનું અલગ અલગ છે. તો શું કરવું પડે? તો તમારે વિડીયો પહેલા સમજી લેવાનો અહીંયા, અને પછી વિડીયો ફરીથી સ્ટોપ કરીને તમારે નોટબુકમાં આની યાદી બનાવી લેવી પડે. અને માત્ર બનાવી લેવાની યાદી એમ નહીં ચાલે, પાછા યાદ કરી લેવા પડશે મગજમાં પણ. જોઈએ કેટલાક એક્ઝામ્પલ્સ છે અહીંયા. તો અ મેન, માણસ, એક માણસ. મેન તો ફેરફાર શું થયો? સ્પેલિંગમાં MAN, જ્યારે બહુવચનમાં પ્લુરલમાં NEN. અહીંયા ઉચ્ચારણમાં કોઈ ફરક પડતો નથી, પરંતુ હવે જોવાનું છે ખાસ. અ વુમન, વુમન સ્ત્રી, MAN. જ્યારે બહુવચન બનશે ત્યારે MEN. પરંતુ અહીંયા ઉચ્ચારણમાં ખાસ કાળજી રાખવાની છે બાળકો. વુમન સ્ત્રી, અ વુમન. પરંતુ જ્યારે બહુવચન થશે ત્યારે કેમ બોલવાનું છે? એનું ઉચ્ચારણ શું છે? વીમેન, અ વુમન, વીમેન. આ ખાસ જોવાનું ભૂલાય નહીં. અ ચાઇલ્ડ, તો ચાઇલ્ડમાં REN જોડાઈ જાય છે, તો શું બને છે? અ ચાઇલ્ડ. બહુવચન બને તો ચિલ્ડ્રન. કેટલાકને શું ટેવ હોય છે, ઉતાવળમાં કે કોઈ પણ રીતે ચિલ્ડ્રન ને પાછળ એસ લગાડી દે. શું બોલે? ચિલ્ડ્રન્સ. નહીં, એ ખોટું છે. ચિલ્ડ્રન ખુદ બહુવચન છે, એને પછી એસ લગાડવાનો રહેતો નથી. અ ચાઇલ્ડ, ચિલ્ડ્રન. અ ફૂટ,
પગના પંજાને ફૂટ કહેવાય તો બહુવચન તરીકે ફીટ. An ox, oxen. A tooth, teeth. A postman, a policeman. તો આ બેમાં જ્યાં અહીંયા man નું men થાય એ જ રીતે પોસ્ટમેન, પોલીસમેન એમાં પણ સ્પેલિંગમાં ફેરફાર થાય છે. આની પછી એક વાત ખાસ આપણે ધ્યાન રાખવાની છે. સિંગ્યુલર ટુ પ્લુરલ, એક વચનમાંથી બહુવચન. એમાં અહીંયા હવે છેલ્લી એક વાત આપણે બરાબર યાદ રાખવાની છે. એમાં શું છે કે આ બધા અમુક જે નામ એવા છે કે એનું બહુવચન થતું નથી. એટલે મતલબ કે બહુવચનમાં એનું એ જ રૂપ રહે છે. એટલે શું થાય, કેટલાક નામ એવા છે જેનું બહુવચન થતું નથી. તો બહુવચન તરીકે ઉપયોગ તો થાય પરંતુ એમાં ફેરફાર થતો નથી. આ યાદ રાખવાનું છે. જ્યારે બહુવચન બને છે તો આર્ટિકલ એ અથવા એન આવતો નથી. અ ડિયર, હરણ માટે જે સ્પેલિંગ બન્યો છે અ ડિયર, બહુવચનમાં ડિયર, ડિયર કોઈ ફેરફાર થતો નથી. અ ફિશ, માછલી માટે ઇંગ્લિશમાં બહુવચન માછલી ફિશ, અ ફિશ. શીપ, ઘેટું, અ શીપ, શીપ. અ હેર, હેર એનો બહુવચનમાં સાથે ઉપયોગ થાય છે a hair. Deer, fish, sheep, hare. આપણે આવા કેટલાક નામ છે એને યાદ રાખી લેવા પડશે અથવા નોંધ કરીને લખીને બરાબર યાદ કરવા. આ કેટલાક નિયમો સમજવાના, કેટલીક બાબતો હતી કે આપણે અંગ્રેજી ભાષામાં એકવચનમાંથી બહુવચનમાં કેવી રીતે નામનું આપણે ફેરફાર કરી શકીએ. જેથી આગળ આપણે જે વિડીયો મૂકવાના છે એમાં ટૂંકા વાક્યો આવશે, એમાં પણ બહુવચન બનાવવાની જરૂર પડશે ત્યારે આ નિયમો આપણે યાદ કરવા પડશે. કેટલાક મિત્રો જેને આગળ એક બે વિડીયો આપણે મૂકેલા છે એકદમ પ્રથમ સ્ટેજ, તો તે પણ જોઈ લેવા વિનંતી છે. અને આગળ હવે પછી વિડીયો જોવા માટે તમારે સબસ્ક્રાઇબ કરી લેવું અને પછી જે કાંઈ અહીંયાથી કહેવામાં આવે એને તમારે બરાબર યાદ રાખવાનું.